હાય ફ્રેન્ડ્સ, શું તમારા અને તમારા સંતાનોના સંબંધો દિવસે ને દિવસે બગડી રહ્યા છે? શું તમારું સંતાન તમે જેને કહેવા માગો છો એ સમજી નથી રહ્યું અથવા તો તમારા હાથમાંથી નીકળી ગયું છે? તો દોસ્તો, તમારે તમારા સંતાનના 3 ટી જેને શીખવાડવાના છે એ જો તમે શીખવાડી દેશો તો તમારું સંતાન એ તમારી સાથે ફરીથી પહેલાં જ જેવા કનેક્શનમાં આવી જશે. હાય ફ્રેન્ડ્સ, આઈ એમ પ્રિયેશ પટેલ. મારે જે 3 ટીની વાત તમને કરવી છે એમાંનો પહેલો ટી છે ટેલેન્ટ. દોસ્તો, ટેલેન્ટની વાત જ્યારે આવે ત્યારે મારે તમને એક ક્વેશ્ચન પૂછવું છે. સચિન તેંડુલકર જે સારામાં સારો ક્રિકેટનો પ્લેયર છે એ શું સારામાં સારો ફૂટબોલનો પ્લેયર બની શકે? રોનાલ્ડો જે સારામાં સારો ફૂટબોલનો પ્લેયર છે એ શું સારામાં સારો ક્રિકેટનો પ્લેયર બની શકે? દોસ્તો, ઈશ્વરે બધાને એક જ વસ્તુ આપી છે કે જેમાં એ ટોપ કરી શકે છે. તમારું બાળક પણ કોઈ એક જ વસ્તુમાં ટોપ કરી શકશે. ભગવાને તમને દીકરા દીકરીઓ આપ્યા છે. તમને કોઈ સાઉથનો સુપરસ્ટાર રજનીકાંત નથી આપ્યો કે તમે એની પાછળ એટલી બધી અપેક્ષાઓ રાખીને બેઠા છો કે ભાઈ મારા બાળકને ભણવામાં તો આગળ જ હોવું જોઈએ, મારું બાળક ક્રિકેટમાં તો નંબર 1 જ હોવું જોઈએ, મારું બાળક સંગીતમાં તો આગળ જ હોવું જોઈએ, મારું બાળક ડાન્સમાં તો કે ફર્સ્ટ હોવું જોઈએ. હા, કોશિશ કરો કે એને બધું જ વાતાવરણ મળે, પણ તમારું બાળક વધશે તો કોઈ એક જ ફિલ્ડમાં આગળ. ભજીયાની લારીવાળો કે ચાની લારીવાળો પણ સાંજ પડીએ 5000નો તો ધંધો કરી લે છે. ગામમાં ઘણા બધા ડોક્ટર્સ ને એન્જિનિયર એવા છે કે જે સાંજ પડીએ 5000નો બિઝનેસ નથી કરી શકતા. તો મારી વાત કહેવાની એ છે કે જો આવડત તમારા છોકરામાં હશે, ટેલેન્ટ જો તમારા ચાઇલ્ડમાં હશે, તો એ ગમે તે કરીને સાંજ પડીએ સારું એવું કમાઈ લેશે. તો યાદ રાખો કે ક્યારેય કમ્પેરિઝન ના કરો અને કોમ્પિટિશન પણ ના કરો. કમ્પેરિઝન અને કોમ્પિટિશનના ભાર નીચે તમારું છોકરું દબાઈ જતું હોય છે. હંમેશા હું કહેતો આવ્યો છું કે તમે તમારા બાળકના જજ પણ ના બનો, પોલીસ પણ ના બનો, તમે તમારા બાળકના ફક્ત ચોકીદાર બનો. મેં હમણાં જે કિસ્સો સાંભળ્યો હતો કે 5મા ધોરણના છોકરાએ સુસાઇડ કર્યું. પંખે લટકીને 5મા ધોરણના છોકરાએ સુસાઇડ કર્યું. હું જ્યારે 5મા ધોરણમાં હતો ત્યારે પંખે લટકતો હતો, પણ પંખો તોડવા માટે, સુસાઇડ કરવા માટે નહીં. તો દોસ્તો, ટેલેન્ટમાં ને ટેલેન્ટમાં માતા પિતાની અપેક્ષાના ભાર નીચે, માતા પિતાના સપનાની બ્લુપ્રિન્ટ નીચે બાળક એટલું દબાઈ જાય છે કે આત્મહત્યા તરફ વળી રહ્યું છે. એક વખત 2 મિત્રો હતા. 12 સાયન્સનું રિઝલ્ટ આવ્યું હતું. તમને હું શીખવાડી રહ્યો છું કે પોઝિટિવ વસ્તુને કેવી રીતે લેવી. 12 સાયન્સનું રિઝલ્ટ આવ્યું, 2 મિત્રો હતા. એક કે ફેલ થયા બંને, તો એક કે ચાલને આપણે બંને આત્મહત્યા કરી લઈએ સાબરમતીમાં પડીને. તો બીજો કે ના રહેવા દે, ફરીથી કેજીથી ચાલુ કરવું પડશે. તો દોસ્તો, આ જ વસ્તુ છે. કેમ કે મોસ્ટલી દરેક માને એવું હોય છે કે વર્લ્ડનો શ્રેષ્ઠ છોકરો બાજુવાળી રમીલાબેનના ઘરે છે. એક વખત એવું થયું, મારી બાજુમાં જ એક છોકરો છે, એના પપ્પાને ગુસ્સે થતા હતા. 10માનું રિઝલ્ટ સવારે આવ્યું હતું કે બેટા, બાજુવાળી છોકરી મનીષાને જો કે એનો બોર્ડમાં પહેલો નંબર આવ્યો છે. તો છોકરો કે પપ્પા, એને જોવામાં તો હું ફેલ થયો. તો દોસ્તો, તમારા બાળકનું ટેલેન્ટ શું છે એ જુઓ, એ કઈ વસ્તુમાં આગળ વધવા માગે છે, એને એવું વાતાવરણ પૂરું પાડો અને એને એ ફિલ્ડમાં આગળ લઈ જાઓ. તો 3 ટીમાંનો પહેલો ટી ટેલેન્ટ. દોસ્તો, મારે જે સેકન્ડ ટીની વાત કરવી છે એ સેકન્ડ ટી છે ટાર્ગેટ. મારા પપ્પા ગવર્મેન્ટમાં છે, મારો ભાઈ પણ ગવર્મેન્ટમાં છે, પણ મને ગવર્મેન્ટમાં કોઈ ઇન્ટરેસ્ટ નહોતો. મને બિઝનેસમાં ઇન્ટરેસ્ટ હતો, મને વિદ્યાર્થીઓને ભણાવવામાં ઇન્ટરેસ્ટ હતો. તો હું પણ તમને કહેવા માંગીશ કે જો તમારો કોઈ બિઝનેસ હોય તો તમારા છોકરાને કે છોકરીને, ચાઇલ્ડ કે ડોટરને બળજબરીપૂર્વક એ જ બિઝનેસમાં આગળ વધે એવું ના કહો. અથવા તો તમે જો ગવર્મેન્ટ જોબ કરી રહ્યા હોય તો તમે પણ એમને એવું ફોર્સપૂર્વક ના કહો કે એ પણ ગવર્મેન્ટમાં જ આગળ વધે. હા, તમે પ્રયત્ન જરૂર કરી શકો છો, એમાં તમને સફળતા મળે તો ખૂબ જ સારું છે, પણ કદાચ તમારા સન કે ડોટરનો ટાર્ગેટ કંઈક અલગ હોય. તમે એને એવું કહો કે બેટા, તું ડૉક્ટર નહીં બનતો ચાલશે, તું એક એન્જિનિયર નહીં બનતો ચાલશે, પણ તું એક સારો માણસ બન જે ક્યારેય એની જિંદગીમાં ખોટું ના કરે, એ પ્રામાણિકતાથી જીવન જીવે. એવા મૂલ્યોનું ઘડતર તમે તમારા બાળકમાં કરો. ક્યારેક તમારા બાળકનું રિઝલ્ટ નબળું આવી જાય છે તો તમે એને એવું કહો કે બેટા, તારી સફળતામાં જો મારી તાલી હોય તો તારે નિષ્ફળતામાં પણ મારો ટેકો તો તને અવશ્ય જ હોય. એમ કરીને એનો ઉત્સાહ વધારો. ઘણા બધા પેરેન્ટ્સ મને કહેતા હોય છે કે મારો સ્ટુડન્ટ 10થમાં ફેલ થયો, 12થમાં ફેલ થયો, મારી આબરૂ ઘટી ગઈ. તો દોસ્તો, હું એવા પેરેન્ટ્સને કહેવા માંગીશ કે બાળક 10th કે 12થમાં ફેલ થાય છે તો કોઈ તમારી આબરૂ ઘટવાની નથી, પણ તમારા બાળકને સમજાવો કે બેટા, તું ફેલ થયો છે, કયા રીઝન સાથે ફેલ થયો છે, કયા ખોટા ટાર્ગેટના લીધે તું ફેલ થયો છે, એ બધું જો, વિચાર, અને ભવિષ્યમાં એ બધી ભૂલોના કારણે તું ફરીથી ફેલ ના થાય એવી અમારી તારી પાસે અપેક્ષા છે. 3 ટીમાંનો લાસ્ટ ટી એટલે કે ટ્રસ્ટ. તમે તમારા બાળક ઉપર ભરોસો રાખો. હું એવું નથી કહેતો કે તમે તમારા બાળક ઉપર આંધળો ભરોસો રાખો. તમે એના પર ટ્રસ્ટ મૂકો, એને મોબાઈલ આપો, એને લેપટોપ આપો, પણ સાથે સાથે એ પણ ધ્યાન રાખો કે એ મોબાઈલમાં કરી શું રહ્યો છે, એ લેપટોપમાં કરી શું રહ્યો છે, ક્યાં ઓનલાઈન છે, કોની સાથે ઓનલાઈન છે. દોસ્તો, મને એક પેરેન્ટ્સ કહેતા હતા કે જ્યારે અમારો બાળક એના બેડરૂમમાં હોય તો અમે એના બેડરૂમમાં પણ ના જઈ શકીએ. તો આ કેવા સંબંધો?
દોસ્તો તમારું બાળક બેસ્ટ નહીં બને તો ચાલશે, તમારું બાળક પરફેક્ટ નહીં બને તો ચાલશે, પણ એની સાથેના તમારા રિલેશન બેસ્ટ હોવા જોઈએ, એની સાથેના રિલેશન તમારા પરફેક્ટ હોવા જોઈએ. તમે તમારા બાળકને સમજ આપો કે આ દુનિયામાં શું સારું છે ને શું ખરાબ છે, અને એવું ના કહો કે આ દુનિયા બેટા બહુ જ ખરાબ છે. જો આ દુનિયા જ આખી ખરાબ હશે તો ભવિષ્યમાં એને જે વ્યક્તિ સાથે આગળ વધવાનું હશે તો એ વ્યક્તિની પસંદગી કેવી રીતે કરી શકશે? તો તમે એને કહો કે બેટા જ્યાં સુધી તું સારો છે ત્યાં સુધી આખી દુનિયા સારી છે, અને જ્યારે તું ખરાબ છે ત્યારે તારા માટે આખી દુનિયા ખરાબ છે. તો એને આ બેલેન્સ રાખતા શીખવાડો, એની આ સમજ આપતા શીખવાડો. તો દોસ્તો તમે તમારા બાળક પર સંપૂર્ણ ભરોસો મૂકો, પણ એટલો બધો કોઈ ભરોસો ના મૂકી દો કે એ ખોટા રસ્તે ચડી જાય. તો એના માટે હું ખાસ કહેતો હોઉં છું કે તમે તમારા બાળકના જજ પણ ના બનો, તમે તમારા બાળકના વકીલ પણ ના બનો, તમે તમારા બાળકના ચોકીદાર બનો. ઘણી વખત મેં ઘણા પેરેન્ટ્સને એમના બાળકની ઓળખાણ આપતા જોયેલા છે કે આ મારી દીકરી જે ખૂબ જ હોશિયાર છે, ખૂબ જ ઇન્ટેલિજન્ટ છે, અને આ અમારો નંગ જે સાવ ડફોળ છે. દોસ્તો આવું કહીને તમે તમારા બાળકને હંમેશા ડિમોરલાઇઝ કરતા હોય છે. તમારો એવો ઈરાદો નથી હોતો, પણ જાણીએ કે અજાણીએ તમે તમારા બાળકને ક્યાંક ડિમોરલાઇઝ કરતા હો છો. જે વિદ્યાર્થીઓ વાત સાંભળી રહ્યા છે એ પણ એમના પેરેન્ટ્સ ક્યારેક આવું કહે તો એનું ખોટું ના લગાડો, કેમ કે દોસ્તો જેણે પગમાં ચંપલ પહેર્યું હોય એને જ ખબર હોય કે ચંપલ ક્યાં વાગે છે. હું હંમેશા પેરેન્ટ્સને કહેતો આવતો હોઉં છું કે મિત્રો તમારું બાળક દોડી જ શકે છે, ફક્ત તમે એના ખભા ઉપરથી ઉતરી જાઓ. તમે જો એના ખભા ઉપર બેસી રહેશો તો એ લંગડાતું દોડશે. એ દોડશે તો ખરું, પણ લંગડાતું દોડશે. ઘણા સ્ટુડન્ટ્સ મને આવીને કહેતા હોય કે મારા પપ્પાએ મને કીધું કે બેટા તું ડૉક્ટર નહીં બને તો આગળ જઈને કરીશું, બેટા તું એન્જિનિયર નહીં બને તો તું આગળ જઈને કરીશું. શું બધા જ ડૉક્ટર બની જશે? તો ભવિષ્યમાં એવું થશે કે શેરીએ ડૉક્ટર નીકળશે. ચલો ભાઈ સ્વાઇન ફ્લૂ બોલો, ભાઈ સ્વાઇન ફ્લૂ બોલો, કોઈને તાવ આવ્યો છે, આવા ડૉક્ટરો રેકડીઓ લઈને નીકળી પડશે. તો દોસ્તો તમે તમારા બાળકને એવું કહો કે તને જે આવડે છે, તને જે ગમે છે, તારો જે ટાર્ગેટ છે, તને જેમાં ઇન્ટરેસ્ટ છે, તું એમાં આગળ વધ. અમને તારા ઉપર હંમેશા ભરોસો છે. એક મોટી વ્યક્તિ હંમેશા ભગવાનને એક જ લાઈનમાં પ્રાર્થના કરતી કે હે ઈશ્વર, હું બાળકને સમજી શકું એટલી મને શક્તિ આપ. તમે ઘણી વખત કોઈ વ્યક્તિને ગિફ્ટ આપતા હોય, કોઈ બુકમાં ગિફ્ટમાં આપતા હોય તો તમે ઘણી બધી વખત એ બુકને જોશો કે ક્યાંય કોઈ પેજ ફાટેલું નથી ને. કોઈ વોચ તમે ગિફ્ટમાં આપતા હોય તો તમે જોશો કે વોચ બગડેલી તો નથી ને, અને સરસ મજાનું પેકિંગ કરીને એને તમે ગિફ્ટમાં આપશો. તો દોસ્તો તમને જે ભગવાને આપેલું સંતાન છે એ પણ એક ગોડ ગિફ્ટેડ જ છે. એમાં ભૂલ ક્યાંથી હોઈ શકે, એમાં ફોલ્ટ ક્યાંથી હોઈ શકે? તો તમે તમારા બાળકની ખૂબીઓને જાણો, એનો ટાર્ગેટ શું છે, એનું લક્ષ્ય શું છે એ વિચારો, એને સમજો અને બાળકને એ ફિલ્ડમાં આગળ વધવા દો. એરિસ્ટોટલ હંમેશા કહેતા કે હું મારા બાળકને ભણાવતો નથી, એ ફક્ત ભણી શકે એવું વાતાવરણ પૂરું પાડું છું. તો તમે પણ તમારા બાળકને ભણાવો નહીં, પણ એ ફક્ત ભણી શકે, એને જે વસ્તુ ગમે છે એમાં એવું ફક્ત વાતાવરણ પૂરું પાડો. દોસ્તો જો તમે આટલી વસ્તુ સમજશો, હું ખાસ પેરેન્ટ્સને કહી રહ્યો છું કે જેટલા બી પેરેન્ટ્સ મારી વાત સાંભળી રહ્યા છે, હું આ બધું એટલે કહી રહ્યો છું કે હું છેલ્લા 10 વર્ષથી વિદ્યાર્થીઓ સાથે સંકળાયેલો છું. સવારે ઉઠું છું ત્યાંથી સાંજે સૂવું છું ત્યાં સુધી મારી આજુબાજુ વિદ્યાર્થીઓ જ હોય છે, અને વિદ્યાર્થીઓના જ પ્રશ્નો આ બધા હોય છે, અને ત્યાંથી જ મને ક્યાંક સોલ્યુશન મળતા હોય છે. આમાંથી ઘણી બધી ફરિયાદ પેરેન્ટ્સની પણ આવેલી હોય છે, એમાંથી મને સોલ્યુશન મળતા હોય છે. તો જેટલા બી પેરેન્ટ્સ સાંભળી રહ્યા છે, તમે આ બધી વસ્તુને ફોલો કરો, તમે તમારા બાળક પર ટ્રસ્ટ મૂકો, ભરોસો રાખો 100%, પણ એ બધી જ વસ્તુને એક લિમિટ સુધી, એ બાળક તમારા હાથમાંથી છટકી ના જાય ત્યાં સુધી, અથવા તો કદાચ ક્યાંક આત્મહત્યા ના કરી લે ત્યાં સુધી. તો મારો મેસેજ જો તમને ગમ્યો હોય તો જેટલા બી પેરેન્ટ્સ તમારા કોન્ટેક્ટમાં છે એ બધા જ જોડે આ મેસેજને શેર કરો, લાઇક બટન પર ક્લિક કરો. તમે અમારી ચેનલ પર જો નવા હો તો સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરીને બેલ આઇકન દબાવો, જેથી ઇન ફ્યુચર હું આવા કોઈ પણ વિડીયો અપલોડ કરું તો તમારા સુધી નોટિફિકેશન મળતી રહે. પ્લસ તમને આ વિડીયો કેવો લાગ્યો અમને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી અમને પણ નવા વિડીયો ફ્યુચરમાં બનાવવા માટે મોટિવેશન મળતું રહે. થેન્ક યુ.